ઓમ નમો નારાયણ બાપુ. ઓમ નમો નારાયણ. સુરતના પાલ વિસ્તારમાં આવેલા અટલ આશ્રમમાં આજે અમે લોકો ઉપસ્થિત છીએ. પરમ પૂજ્ય બટુગીરી બાપુ છેલ્લા 50 વર્ષથી આ આશ્રમ સાથે સંકળાયેલા છે અને ચેરમેન પણ છે. ઉજાસ મેગેઝિનની ટીમ દ્વારા એમના 40 જેટલા ઇન્ટરવ્યૂ થયા છે. દર વખતે અલગ અલગ ટૉપિક પર એમણે અમારી સાથે વાતો કરી છે અને એમની વાતો ઘણી બધી સાચી પડી છે. આજે અહીં એટલા માટે અમે આવ્યા છીએ કે બાપુ ગઈકાલે જ બંગાળથી રિટર્ન થયા. તો બંગાળમાં કેવું છે વાતાવરણ અને તેઓ શા માટે ત્યાં ગયા હતા એની થોડીક માહિતી પૂજ્ય બાપુ આપણા પ્રેક્ષકોને, આપણા દર્શકોને આપશે. જી બાપુ. દર્શક મિત્રોને નમો નારાયણ. જય ગિરનારી. અટલ તીર્થ યાત્રાધામ સુરત, મહંત શ્રી બટુગીરીજી, સુરત. હું અત્યારે બંગાળથી ગઈકાલે અમે આવ્યા અને બંગાળની અંદર ગઢ જંગલ, જ્યાં મેઘા ઋષિનો આશ્રમ છે. અને એ આશ્રમ મેઘા ઋષિ ક્યારે થઈ ગયા, 400-500 સાલ પહેલાંની વાતો બધી છે. અને ત્યાંના જે રાજા હતા, મેઘા ઋષિ જે રાજા, જેમનું નામ સાવરણી રાજા કહેવાતું. હવે બંગાળી ભાષામાં એ બોલતા પછી મને ખ્યાલ આવ્યો કે મેઘા ઋષિનું આશ્રમ, અને એ સંતે ત્યાં તપસ્યા કરી અને ચંડીપાઠ અને ભાગવતની રચના થઈ. આ ચંડીપાઠના 13 અધ્યાય આવે છે. 13 અધ્યાયમાં આનું વર્ણન આવે છે. અને આખા બંગાળમાં દુર્ગા પૂજા જે થાય છે, કમસે કમ 25-30 લાખ માણસો આ જગ્યા પર એકત્રિત થઈને દુર્ગાની પૂજા કરે છે. તો આવું એક સુંદર જગા છે. અને રાજાશાહીમાં અમારા શંભુ પંચાયતી અટલ અખાડાના 200 જેટલા મહાત્માઓ ત્યાં ગયા હતા. અને એ અમારા યોગીરાજ બાબા હરિગીરી મહારાજના શિષ્ય અમને પણ એ ગુરુ તરીકે માને છે. આનંદગીરી મહારાજ તેમજ દરેક અમારા અટલ અખાડાના પદાધિકારીગણ એવં સચિવ મંડળ, મહંત, શ્રીમંત, થાણાપતિ વગેરે સભી સંત મહાત્મા. મેં બી અટલ અખાડાનો સેક્રેટરી તરીકે છું, એટલે અમારું પણ એક કર્તવ્ય હતું. મને એક ગુરુ તરીકે માને છે. આખો કાર્યક્રમ મારી અધ્યક્ષતામાં થયો હતો. અને મને ખૂબ જ ગૌરવ થયું કે આવા મેઘા ઋષિની જગા, જ્યાં બંગાળ ક્ષેત્રની દુર્ગાપુર સિટીથી 30 કિલોમીટર આગળ, અને આવા એક સિદ્ધ મહાત્મા અમારા જોગી બાવાથી નામથી પ્રસિદ્ધ પામ્યા છે. 1990માં આ આશ્રમની અંદર એ આવ્યા. ત્યારબાદ એમની સાધના અને અનુષ્ઠાન જોઈને દુર્ગાની પૂજા અર્ચના કરતા એઓની કોઈ સિદ્ધિ પ્રાપ્ત થઈ મને ખબર નથી, પણ ત્યાંની સરકારશ્રીએ 200 એકર જમીનનો દસ્તાવેજ એમને કરીને આપ્યો છે. દસ્તાવેજની કોપી ત્યાં દિવાલ પર લગાવવામાં આવેલી છે. કમસે કમ 6 કિલોમીટરનું રાઉન્ડ આમ ફરીએ આપણે, 6 કિલોમીટર એટલી એની બાઉન્ડ્રી થાય છે. એટલી મોટી વિશાળકાયની જગા અટલ અખાડાની. આવા અમારા સિદ્ધ મહાત્માઓ યોગીરાજ બાપુ, અને બંગાળની અંદર જેઓનું નામ છે, તેની સરકાર પણ એમને પૂછાવગુલ કોઈ કાર્ય ન કરે એટલું એનું સન્માન છે. એ મહાત્માએ ત્યાં અમારા શંભુ પંચાયતી અટલ અખાડાના બધા મહાત્માઓને બોલાવવામાં આવ્યા. જેઓને આવવા જવાનું ભાડું, ખર્ચ, દાન, દક્ષિણા, વિશાળ કાયનો મોટો ભંડારાનો કાર્યક્રમ વગેરે વગેરે કરવામાં આવ્યું છે. તો આવો સુંદર કાર્યક્રમ ત્યાં થયો છે. મેઘા ઋષિનું જે આશ્રમ છે ત્યાંની મને એટલી માહિતી નથી, પણ અમે હમણાં અશ્વિન ઋષિને, અમારા પૂંજારીને વાત કરી તો મેં કીધું કે મેઘા ઋષિએ જે રાજાને કથા કહી, પહેલા અધ્યાયમાં આવે છે, એનું નામ છે સાવરણી રાજા. એ કોના સંતાન હતા એ થોડુંક વિશેષ જાણકારી છે એમને હું આપું તો કેમેરામાં એમને પણ લે અને એમને સાંભળે.
સુરથો નામ રાજાભૂત સમસ્તે ક્ષિતિમંડલે તસ્ય પાલિત સમ્યક પ્રજાપુત્રા નિવૌરસાન. સુરથ નામનો એક રાજા અને સમાધિર નામનો વૈશ્ય, આ બંને જણા રાજા